बात करीशुं अमदावाद म्युनिसिपल कोर्पोरेशन में थता करोड़ों खेलनी। जी हाँ, करोड़ों खेल चाली रह्यो छे अमदावाद म्युनिसिपल कोर्पोरेशन। हवे अमदावाद म्युनिसिपल कटकीबाज बनी गयु छे। अहीं लाचिया अधिकारीओ रूपियानो खेल खेली रहा छे। रूपिया आपो अने तमारा टैक्स में मनगमतुं सेटिंग करी आपो, करी लई जाओ, तेवी वात सामे आवी रही छे। अमदावाद म्युनिसिपल कोर्पोरेशन जेनी जवाबदारी शहेरना विकासनी छे, शहेरना सारा वहीवटनी छे, परंतु आज कोर्पोरेशनना अधिकारीओ चलावे छे कटकीनुं रैकेट। ईटीवी आवाज एक लाचिया अधिकारीनो खुलासो करवा जई रह्युं छे। कटकीबाज अधिकारीओ लांच मांगे छे अने आ कटकीबाज अधिकारीनी पोल खोली गई छे कैमरा समक्ष, ज्यां कटकीबाज जे अधिकारी छे ते कई रीते लांच मांगीने तमारा मिलकतनी जे आकरणी जे टैक्स होय छे ते ओछो करी आपवानुं सेटिंग करी आपवानी वात करतो कैमरामां नजरे पड़े छे, ते अमे आपने बतावा जई रह्या छीए। हवे अमे तमने बतावीशुं के कौभांड आखरे छे शुं। सामान्य रीते अमदावाद कोर्पोरेशन शहरीजनोनी मिलकतनी आकरणी करी टैक्स वसूलती होय छे, परंतु आज आकरणीमां चाली रह्युं छे मस्त मोटू कौभांड। आकरणीना नामे लांच लेवाती होवानो खुलासो थयो छे। अमे तमने बतावीशुं एक एवा अधिकारी जेणे लांच लेवा माटे एक नवो ज कीमियो शोधी नाख्यो छे अने पोतानुं खिस्सू तेणे गरम करी लीधुं छे। घटना अमदावादना आंबली विस्तारनी छे। आंबली विस्तारना रहेवासी कनुभाई पटेल के जेमनी जमीननी खोटी आकरणी करी कोर्पोरेशनना एक अधिकारीए लांच मांगी, आकरणी ओछी करावा माटे कटकी करी। कनुभाई पटेले पोतानी जमीन अन्य व्यक्तिने भाड़े आपेली छे। नियम मुजब तेनी आकरणी 116 चौरस मीटर थाय छे, परंतु लांच लेवा माटे एक अधिकारीए एवो कारसो रच्यो जेमा अधिकारीए कनु पटेलनी जमीननी आकरणी करी नाखी 494 चौरस मीटर, लगभग 3 घणी आकरणी करी कनुभाई ने रूपया 2,61,485 रूपयानुं टैक्सनुं बिल पकड़ाव्युं। एटलुं ज नहीं, बादमां आ रकम जो ओछी करवी होय तो कोई पण शरम वगर आ अधिकारीए लांच मांगी। लांचिया अधिकारीए कनुभाई पासे कोर्पोरेशनमां अरजी तो करावी अने लांच लई प्रॉपर्टीनी आकरणी ओछी पण करी नाखी अने नवुं टैक्स बिल आप्युं 92,000 रूपयानुं। आ रीते कोर्पोरेशनना एक अधिकारीए गोठव्यो लांचनो कारसो। जी हाँ, बे बिल आप आपनी टीवी स्क्रीन पर जोई रह्या छो, ज्यां एक बिल छे लाखो रूपयानुं, 2,61,485 रूपयानुं, बीजी बाजु बिल छे मात्र 92,000। जमीन एनी एज छे, बिल पर जमीनना नाम जे आकरणी करवानी होय छे ते पण सेम छे, बस बदलाय छे तो अमाउंट। पहला लांच नहोती मांगी ते वखतनी अमाउंट हती 2,61,000 अने बीजी तरफ जारे लांच मळी गई त्यारे नवुं टैक्स बिल तेमने पकड़ावामां आव्युं जेनुं अमाउंट हती 92,000। तो आप समझी शको छो के कई रीते कटकी करवानो प्लान आ अधिकारीए बनाव्यो अने कई रीते लाखो रूपियानुं जे बिल हतुं तेने मात्र हजारो रूपियामां करी नाख्युं। कटकीबाज कोर्पोरेशनना अधिकारीनो आजे भांडाफोड़ થવા અહીં જઈ રહ્યો છે। એક તરફ કનુભાઈ પટેલ છે, બીજી તરફ રમેશ પ્રજાપતિ છે। હવે જોઈ લો આ પુરાવા। લાંચિયા અધિકારી લાંચ લેતા સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગયો છે। આ દ્રશ્યો કનુભાઈ પટેલના ઘરના છે, જ્યાં આ લાંચિયા અધિકારી કોઈ પણ લાજ શરમ વગર રૂપિયા લેવા પહોંચી ગયો છે। કોર્પોરેશનના આ અધિકારીનું નામ છે રમેશ પ્રજાપતિ। તેઓ વોર્ડ ઓફિસર તરીકે ફરજ બજાવે છે કોર્પોરેશનમાં। આ સીસીટીવી ફૂટેજમાં રમેશ પ્રજાપતિ લાંચ લેતા સ્પષ્ટ દેખાઈ પણ રહ્યા છે। રમેશ પ્રજાપતિએ પહેલા મસ્ત મોટું ટેક્સ બિલ ફટકારીને લાંચ માંગવાનો કારસો ઊભો કર્યો અને બેફિકર બની કોઈ જ ડર વગર લાંચ લેવા માટે પહોંચી ગયો। સીસીટીવીમાં જોઈ શકો છો કે કેવી રીતે રમેશ પ્રજાપતિ કનુભાઈના ઘરમાં જ બેસીને લાંચ લઈ રહ્યા છે। વોર્ડ ઓફિસર રમેશ પ્રજાપતિને જાણે કોઈ જ ડર નથી, એટલે સુધી કે અફસોસ પણ નથી, તેમ તેઓ લાંચ લઈને જતા પણ રહે છે। તો આ સમગ્ર મામલે અમારા સંવાદદાતા પ્રણવ પટેલ, પ્રણવ પટેલ જે આ ઓપરેશનમાં સતત અહીં ચાલી રહ્યા છે અને સતત આ ઓપરેશન પર તેઓ નજર રાખી રહ્યા છે, પ્રણવ પટેલ અમારી સાથે જોડાયા છે। પ્રણવ, આ સમગ્ર કૌભાંડ કઈ રીતે સામે આવ્યું અને સાથે જ આ મામલે તે લાંચિયા અધિકારીનું શું કહેવું છે?
હાજી ચોક્કસ કહી શકાય કે જે કટકીબાજ અધિકારીઓ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એ ગુજરાતનું સૌથી મોટું કોર્પોરેશન ગણવામાં આવે છે સાથે ગૌરવવંત થતું આ કોર્પોરેશન પરંતુ જે લાંચિયા અધિકારીઓએ આ કોર્પોરેશનને ક્યાંક ને ક્યાંક બદનામ કર્યું છે તેવું લાગી રહ્યું છે તેના જ ભાગરૂપે આ જે ઘટના છે સામે આવી છે ખાસ કરીને જે જમીનની આકરણી જે પ્રોપર્ટી ટેક્સની જે આકરણી કરવાની હોય છે પહેલા જે પ્રોપર્ટી ધારક છે તેને ડરાવવાનો પ્રયાસ કરે છે 2,61,000નું બિલ ફટકારવામાં આવે છે ત્યારબાદ તેઓને તેની પાસેથી કટકી કરવા માટે લાંચ લેવા માટે અરજી કરાવવાની માંગ કરવામાં આવે છે અને પછી જે બિલ છે તે માત્ર 92,000 રૂપિયાનું કરી દેવામાં આવે છે આમ 25,000ની લાંચને લઈને 1,50,000નું બિલ કોર્પોરેશનના જે આ કટકીબાજ અધિકારીઓ છે જે લાંચિયા અધિકારીઓ છે તે કરી રહ્યા છે આ સમગ્ર ઘટના જે અંકિત છે તે આંબલી વિસ્તારની જોવા મળી રહી છે બોડકદેવ વોર્ડ આ વિસ્તારનો લાગુ પડે છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે આંબલી જે વિસ્તાર આવે છે આંબલી વિસ્તારની અંદર જે જમીન હતી જે જમીનની જે જગ્યા છે તે 116 ચોરસ મીટર ગણવામાં આવતી હતી પરંતુ જે લાંચિયા અધિકારીએ લાંચ જે લેવી હતી જે એની ઉપર એક ફોકસ રાખ્યું હતું અધિકારીઓએ પૈસા લેવા માટે તેને લઈને જે એની આકરણી છે 3 ગણી વધારે કરી દીધી હતી 494 ચોરસ મીટરની આકરણી કરીને જે પોતાની જે કંઈ ને કંઈક પૈસા લેવાની પડાવવાની જે નીતિ જે છે કોર્પોરેશનના જે લાંચિયા અધિકારીઓની તે આમાં બહાર આવે છે તેને લઈને જે રીતે ઈટીવીએ સૌથી મોટો ખુલાસો આ કરી રહી છે અને સાથે જ જે વ્યક્તિ છે તે વ્યક્તિએ પણ કંઈક પોતાની જે સતર્કતા કનુભાઈ રાખી છે અને જે સમગ્ર કાંડ છે તે તેમાં કેમેરામાં કેદ કર્યું છે તેથી ચોક્કસ કહી શકાય કે ઈટીવીએ એક મોટો પર્દાફાશ કર્યો છે કોર્પોરેશનના લાંચિયા અધિકારીઓ ઉપર એક ચાબુકની મારવાનું કામ આ ઈટીવીનું જે આ એક ઓપરેશન છે તેમાં જોવા મળી રહ્યું છે અને કઈ રીતે સામાન્ય માણસોને ભોળવાવીને સામાન્ય માણસો ઉપર પોતાના સત્તાનો ડર અને ખોફ જમાવીને જે રીતે પૈસાની આ પડાવવાની એક પેરવી જે ચાલી રહી છે કોર્પોરેશનની અંદર તે આ બહાર આવી છે તેને લઈને જ ચોક્કસ કહી શકાય કે આ પ્રકારના જે અધિકારીઓ આપને અટકાવવા માંગીશ અમદાવાદના મેયર ગૌતમ શાહ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે ગૌતમજી શું કહેશો હાલ જે બાબત સામે આવી રહી છે કટકીબાજ કોર્પોરેશનના આ અધિકારીની શું કહેશો આ વાતને લઈને આપ મને આપના માધ્યમથી હમણાં જ આ માહિતી મળી છે જી અને આની આજે જ હમણાં અહીંથી હું હમણાં ઓફિસ 4 વાગે જઉં છું એની ટોટલી તપાસ કરીએ છે માન્ય કમિશનર શ્રી સાથે પણ એની પૂરી ચર્ચા કરું છું અને આવા બધા જ અધિકારી તમે અમે કડક પગલાં લઈને એમના કડકમાં કડક પગલાં લઈને એમની તમે પગલાં લેવાની અમારી ખૂબ જ તૈયારી છે ગૌતમજી કડકમાં કડક પગલા લેવાની વાત હંમેશા થતી રહે છે પરંતુ તેમ છતાં પણ આ પ્રકારના બનાવો વારંવાર બનતા રહે છે જ્યાં લોકોને ભોગવવાનું આવે છે જે અમારે ધ્યાનમાં આવ્યા છે અમે પગલા લીધા જ છે અને આજે પણ કમિશનર શ્રીને હું એમાં જો આપની જે માહિતી છે એ અમને મોકલી આપશો તો અમે એની ચકાસણી કરીને આજે ને આજે સંદર્ભમાં પગલા લેવાની કમિશનરને હું વાત જી આભાર અમારી સાથે જોડાવા બદલ તો અમદાવાદના મેયર ગૌતમ શાહ અમારી સાથે જોડાયા હતા તેમણે પણ જણાવ્યું છે કે આ અધિકારી અને આ પ્રકારની ઘટનાને અંજામ આપતા કોઈ પણ અધિકારી હશે તેના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે તો લાંચિયા અધિકારીઓએ હવે સતર્ક થઈ જવાની જરૂર છે કારણ કે એએમસી વિપક્ષ નેતા દિનેશ શર્મા અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે દિનેશજી શું કહેશો આ સમગ્ર બાબત અત્યારે સામે આવી રહી છે લાંચિયા અધિકારી સીસીટીવી કેમેરામાં કેદ થયા છે લાંચ લેતા લેતા સૌથી પહેલા તો હું એ ટીવીને અભિનંદન આપું છું કે જેના માધ્યમથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ટેક્સ ખાતામાં ચાલતા બેફામ ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયું છે જી બીજેપીના શાસનમાં ભ્રષ્ટાચાર પૂરો ફર્યો છે અને બીજેપીના અને દેશના વડાપ્રધાન જયારે ભારતને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવાની વાત કરતા હોય ત્યારે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બીજેપીના શાસનમાં જે રીતે બેફામ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તે ભ્રષ્ટાચારને પકડી પકડીને અગાઉ કોંગ્રેસ પક્ષે આપ્યા છે પરંતુ બીજેપીના ઉચ્ચ હોદ્દેદારો તેમના બેઠેલા દિનેશજી આ જે ઘટના સામે આવી છે તેના પરથી તો સ્પષ્ટ લાગી રહ્યું છે ને કે આ જે અધિકારીઓ છે તેમને કોઈનો પણ ડર નથી અને તેમને એવું છે કે અમે જે પણ કરીશું અમે કોઈની નજરમાં નથી આવવાના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે રીતે ભ્રષ્ટાચાર ફલ્યો ફૂલ્યો છે જી આ તંત્રમાં કોઈ પણ અધિકારીને કોઈ પણ ભીખ રહી નથી કેમ કે આ તંત્રમાં બીજેપીના જ ઉચ્ચ અધિકારીઓ કેટલાક મોટા દિનેશજી વિપક્ષના નેતા તરીકે આપ આ બાબતે કાર્યવાહી કરવાની માંગ કરશો વિપક્ષના નેતા તરીકે સમગ્ર જે ઈટીવી ઓપરેશન કર્યું છે એ સ્ક્રીન ઉપર જે રીતે લાંચિયા અધિકારીઓ
પૈસા લેતા ઝડપાયો છે તે સમગ્ર કેસમાં અમે કમિશનરના આવા ભ્રષ્ટ અધિકારીને તાકીદે સસ્પેન્ડ કરીને એક દાખલો બેસાડવા માટે રજૂઆત કરી છે. ચોક્કસ ચોક્કસ આભાર આભાર દિનેશજી અમારી સાથે જોડાવા બદલ. તો દિનેશ શર્મા વિપક્ષના નેતા, એએમસીના વિપક્ષના નેતા અમારી સાથે જોડાયા હતા અને તેમણે પણ જણાવ્યું છે કે આ પ્રકારના લાંચી અધિકારીને તુરંત જ સસ્પેન્ડ કરી દેવામાં આવે જે લોકો પાસેથી લાંચ માંગે છે અને સાથે સાથે ટેક્સ જે ગવર્નમેન્ટને ટેક્સ મળતો હોય છે તે ટેક્સ પણ કોર્પોરેશનને ટેક્સ મળતો હોય છે તે ટેક્સ પણ ઓછો કરાવે છે. સંવાદદાતા પ્રણવ પટેલ ફરી એકવાર જોડાઈ ગયા છે. પ્રણવ, હવે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ પ્રકારે સેટિંગ આ અધિકારીએ કઈ રીતે કર્યું, જ્યારે 494 મીટરનું બિલ તેમણે બતાવ્યું કઈ રીતે, આકારણી કરવાવાળા જે અધિકારીઓ ત્યાં જતા હોય છે તે આકારણી કરવા માટે પ્રોપર મેઝરમેન્ટ કરતા હોય છે, તો આ પ્રકારની ઘટના આખરે સામે કઈ રીતે આવી? જે અંકિત, ચોક્કસ કહી શકાય કે કોર્પોરેશનનું કામ જ છે. કોર્પોરેશન એક અગાયદો વિભાગ છે, ટેક્સ વિભાગ છે. ટેક્સ વિભાગની આ કામગીરી હોય છે, દર 4-5 વર્ષે આ કામગીરી કરતા હોય છે અને જે જમીનની આકરણી તેઓ કરી અને તે પ્રમાણે ટેક્સનું બિલ તેઓ જે પ્રોપર્ટી ધારક છે તેઓને આપતા હોય છે. પરંતુ આમાં જે ઘટના સામે આવી છે આંબલી ખાતે, આંબલી વિસ્તારની અંદર ખુલ્લી જગ્યા હતી, ખુલ્લી જગ્યાનું તેઓ બિલ આ રીતે આપ્યું હતું. આનું આકરણી જે ખોટી કરીને 494 ચોરસ મીટરની આકરણી કરવામાં આવી હતી, 2,60,000નું બિલ ફટકારવામાં આવ્યું હતું. ત્યારબાદ એ સમગ્ર ઘટના સામે આવી છે. આપ કેમેરામાં જે જોઈ શકો છો કે કઈ રીતે જે રમેશ પ્રજાપતિ જે વોર્ડ ઓફિસર છે તે પૈસા લઈને જે આકરણી છે ઓછી કરાવવાની વાત કરી રહ્યો છે અને જે કનુભાઈ છે તે કનુભાઈ જે ખુદ જ્યાં ભોગ બન્યા છે તે મારી સાથે ખુદ જોડાયા છે. આપણી પાસેથી જાણશું કે સમગ્ર ઘટના કઈ રીતે બની હતી, આપણી પાસે કઈ રીતે લોકો આવ્યા હતા, કઈ રીતે ડિમાન્ડ કરી હતી. કનુભાઈ, આપણી પાસે આ જે રમેશ પ્રજાપતિ છે કઈ રીતે આવ્યા હતા, સમગ્ર ઘટના શું બની હતી, જે આંબલીમાં આપણી જે જમીનને લઈને શું વિવાદ થયો હતો, સમગ્ર વાત કઈ રીતે કહેશો? એટલે આ આંબલીવાળી જે આ જમીન ખરીને એ હોંડાઈવાળાને મેં ભાડા આપેલી, એટલે ભાડા હોંડાઈવાળા કે હું આ લોકો મારા ત્યાં બિલ માગવા આવતા હતા, એટલે મેં કીધું હોંડાઈવાળાનું બિલ છે, હોંડાઈવાળાને મેં કીધું કે આ બિલ તમે ભરી કાઢો, આ પ્રોપર્ટી મારા આ ટેક્સનું સર્ટિફિકેટ મળતો નથી. એ લોકોએ અરજી કરી દીધેલી, પણ અરજી કર્યા પછી 4 મહિના સુધી ધક્કા ખવડાયા, પણ કંઈ પણ કર્યું નહીં. પછી છેવટે રમેશભાઈ પ્રજાપતિએ મારી પાસે પૈસા માગ્યા, એટલે અમુક 5-10 હજાર રૂપિયા જેવું એમને આપ્યું અને પછી ફરી પાછા કે બીજા પૈસા આપજો, એટલે ફરી પાછા બીજા ઘેર આવીને મારી પાસેથી બીજા રૂપિયા લઈ જતા ઘેર. અને આ રીતે આ કામ થયું ને એની સાથે આ પુરાવો પીનસર 6 મહિના આ કામ મારું લેટ કર્યું હતું, પૈસા ના આપે એટલા માટે. પણ કનુભાઈ, જે રીતે વાત કરીએ જમીનની વાત છે, જે જમીન 494 ચોરસ મીટર જમીન બતાવવામાં આવે છે, માત્ર તમારી જમીન છે 116 ચોરસ મીટરની જગ્યા હતી, તેમ છતાં પણ જે કર્મચારી છે તમારી પાસે પૈસા લેવાની કંઈક લાલચના કારણે જ આ પ્રકારની ગેમિંગ કરી હોય તો લાગી રહ્યું છે. પૈસા એ લોકો પૈસા કે તમે પૈસા આપો ને તો માપ ઓછું કરી આલું, ત્યારે પૈસા પહેલા મેં નતા આલતો, તો 3 મહિના સુધી 4 મહિના સુધી મારી અરજી એ લોકોએ ગેરવલ્લે મૂકી રાખેલી અને કામ મારું નહોતું કર્યું. પછી થાકી અને 4-5 મહિના પછી હું 1 મહિનો એમની પાછળ પડ્યો કન્ટિન્યુ, ત્યારે પૈસા આપ્યા ત્યારે અમારું આ કામ થયું. કઈ રીતે સમગ્ર ઘટના સામે આવી છે, કેટલા રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી, કઈ હપ્તાથી તમે પૈસા આપ્યા હતા, તમે કીધું તમે એને ઘરે બોલાવ્યો હતો? એ મારી પાસે લગભગ 20-25 હજારની માગણી હશે કરેલી, એમાં મેં એમને 15 હજાર રૂપિયા 15 હજાર રૂપિયા કે 20 હજાર રૂપિયા જે ટાઈમે આપેલું કે હું કામ કરી દઈશ. એ પછી છે ને કામ એમને પતાવ્યું, એ કામ પતાવ્યા પછી 1 દિવસ મારા ઘેર આવ્યા, એટલે મેં આનું આખું ટોટલી પકડાવવા માટે મેં આનું બીજા પૈસા આપી અને આ મૂવી ઉતારી દીધી એમની આ રીતે. જી ચોક્કસ. અંકિત, આપણે જે જગ્યા ઉપર હાલ જે મકાનમાં છીએ તે મકાનની અંદર જ આ સમગ્ર ઘટના કેદ થઈ હતી, આ કનુભાઈ ખુદ એના સાક્ષી છે. કનુભાઈ જ આ પ્રકારે જે રમેશ પ્રજાપતિ જે અધિકારી આવ્યો હતો ખુદ ઘરે પૈસા લેવા આવ્યો હતો અને ધાક ધમકી આપી રહ્યો હતો કે જો આપનું પૈસા નહીં આપો તો આપનું કામ નહીં થાય. ત્યારબાદ જે કનુભાઈ છે જે કોર્પોરેશન એને 4-5 મહિના સુધી તેઓ ધક્કા ખાતા હતા, પરંતુ તેમ છતાં પણ જે લાંચિયા અધિકારીઓ છે તેઓ કોઈ પણ પ્રકારનો જવાબ સામાન્ય માણસ નથી આપતા, તેમ કનુભાઈને પણ નતા આપી રહ્યા. કનુભાઈ એક જે આંબલી ગામ છે તેના એક સિનિયર સિટીઝન છે અને ગામના એક સમયના સરપંચ પણ રહી ચૂક્યા છે, એક જવાબદાર વ્યક્તિ આ વિસ્તારના છે, તેમ છતાં પણ જો આ વ્યક્તિનું કામ આ લોકો ન કરી શકતા હોય તો કેટલાક સવાલો આ તંત્ર પર ઉભા થઈ રહ્યા છે. તેના જે અરજી જે કરવામાં આવી હતી, જે અરજી કરવાનું કહેવામાં આવ્યું હતું આ લાંચિયા અધિકારી દ્વારા, તે અરજીમાં શું લખવામાં આવ્યું હતું? પહેલા જે બિલ 2,61,000નું હતું, ત્યારબાદ 92,000નું જો બિલ થઈ ગયું, તો તે બિલ કઈ રીતે થયું, શું અરજીમાં લખવામાં આવ્યું હતું જેના કારણે જે બિલ છે તે 92,000નું થઈ ગયું? Okay.
હાજી ચોક્કસ હું કણુભાઈ કણુભાઈ જે રીતે જે તમારે પેલા બિલ આવ્યું હતું તે જે તમે અરજી કરી હતી 494 મીટરની એ અરજી બતાવી શકો છો મીડિયા કેમેરા સમક્ષ કે કઈ રીતની અરજી હતી અને કઈ રીતની તમે વાત કરી હતી આપ ખાસ જોઈ શકો છો કે જે અરજી છે કે અરજી આપવામાં આવી હતી કણુભાઈ જ ખુદ અરજી લખેલી હતી તેમાં સ્પષ્ટપણે લખ્યું છે કે અમારી જે જગ્યા જે મારો વિસ્તાર છે 116 ચોરસ મીટર નો છે પરંતુ આપે જે લખ્યું છે તે 494 જે ચોરસ મીટર લખ્યું છે તેની સામે 2,61,000 રૂપિયાનું બિલ ફટકારવામાં આવ્યું છે તે પણ બિલની કોપી કનુભાઈ પાસે છે એ પણ આપણે જોવાનો પ્રયાસ કરશું જે રીતે પાછળ જે વાત કરીએ તો બિલમાં પણ જે રીતનું બિલ જે સામે આવ્યું છે તે બિલ પણ એ રીતનું જ છે કે બિલની અંદર ખુદ 2015 અને 2016 આમાં સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે 2015-16ની અંદર કે જે બિલ છે કે 2,61,000 છે આમ જે સમગ્ર જે લાંચ લેવાની જે પ્રક્રિયા છે જે કોર્પોરેશનના લાંચી અધિકારીઓએ લીધી છે જે અંકિત જી પ્રણવ આભાર સમગ્ર માહિતી આપવા બદલ તો કટકીબાજ કોર્પોરેશનના આ લાંચી અધિકારી કઈ રીતે રૂપિયા લઈ રહ્યા છે અને કઈ રીતે નવી નવી તરકટ શોધી રહ્યા છે લાંચ માંગવા માટેની તે સ્પષ્ટપણે કેમેરામાં કેદ થઈ ગયું છે ઈટીવી ઉઠાવી રહ્યું છે સવાલ કે આખરે શું ખરેખર કોર્પોરેશનમાં આ પ્રકારે કટકીનો કારોબાર ચાલે છે જો ચાલે છે તો ક્યાં સુધી ચાલશે અને ક્યારથી ચાલી રહ્યો છે શું કટકીના રૂપિયા ઉપલા અધિકારી સુધી પણ પહોંચે છે